વડાપ્રધાન નરેન્દ્ર મોદી સર દ્વારા બક્ષીપંચ મોરચા વડોદરા શહેર વોર્ડ નંબર 6 દ્વારા આપણા વોર્ડના ભારતીય જનતા પાર્ટીના આપણે માણસ આપણે જીતુભાઈ કડુ સક્રિય કાર્યકર આપણે યુવા મોરચાના ઉપપ્રમુખ બંટીભાઈ પવાર અને વોર્ડ નંબર 6 બક્ષીપંચ મોરચા દ્વારા ઈ શ્રમ કાર્ડનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. ઈ શ્રમ કાર્ડ એ આપણે એક્સિડન્ટ વીમા માટેનું કાર્ડ છે. 2 લાખ સુધીની સહાય સરકાર દ્વારા કરવામાં આવેલ છે. વિજયનગર અત્યાર સુધી કેટલા કાર્ડ કરવામાં આવ્યા છે? અત્યાર સુધી આપણે 100 જેટલા કાર્ડ આપણે કરવામાં આવેલ છે અને આગળ આ કાર્યક્રમ હજી હમણાં સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવેલ છે. આપણો પરિચય? મારો પરિચય ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 6 દેવર્ષ મોદી.